Hello student, today we start next lecture of unit 5, starting with the theorem. Prove that isomorphism between two groups is an equivalence relation. શું કીએ theorem statement? Prove that isomorphism between two groups means કે જે આપણે isomorphism દેખાડી કોઈ પણ બે ગ્રુપ વચ્ચે કે G is an isomorphic to G. Yes, ready? Is an તો કે કેવું રિલેશન છે તો કે is an equivalence relation means કે આપણે જે isomorphism દેખાડી means કે G is an isomorphic to G yes means કે એક શું થયું તમારું એક રિલેશન છે G અને G yes વચ્ચે. રેડી? હવે તો ઈ રિલેશન રહ્યું એને કેવું દેખાડવાનું આપણે તો કે is an equivalence relation છે means કે isomorphism રહ્યું તમારું શું થાય તો કે equivalence relation થાય છે એવું આપણે થિયરમ સ્ટેટમેન્ટ થઈએ છે. જોઈએ પ્રૂફ. Define the mapping I G to G by I of x is equal to x where every x belongs to G. હવે આ મેપિંગ કેવું હોય તો કે ઇટ ઇઝ એન આઇડેન્ટિટી મેપિંગ. જો કયા સેટ થી કયા સેટ નું તો કે G થી G નું જ છે. રેડી? અને અહીંયા જો કે I of x is equal to x means કે G એલિમેન્ટ હશે ઈ જેની ઇમેજ આવતી હશે means કે x ની x y ની y z ની જે G ના જેટલા એલિમેન્ટ હશે એ પોતે જ પોતાની ઇમેજ ધરાવતા હશે. રેડી? મીન્સ કે આવું મેપિંગ ડિફાઇન કર્યું. ધેન આવું મેપિંગ આપ્યું હોય અને I of x is equal to x થાય મીન્સ કે આપણે કહી શકીએ કે ધેન ક્લિયરલી કે I is an 1 1 and on 2 1 1 ને on 2 તો થાય ને થાય કેમ કે તો કે તમારું જો ડોમેન શું છે G કો ડોમેન પણ શું છે G મીન્સ કે અહીંયા જોવો જોઈએ ને ફંક્શન તમે લગાડો કે I of x is equal શું આન્સર આવે x મીન્સ કે x ની ઇમેજ x y ની ઇમેજ y મીન્સ કે આન્સર એવી રીતે જ આવશે તમારે. તો ઈ 1 1 તો થવાનું જ છે. ઓલસો on 2 પણ થાય કેમ કે બધા જ ડોમેનના એલિમેન્ટની ઇમેજ કો ડોમેનની અંદર છે અને કો ડોમેનના બધા જ એલિમેન્ટની પ્રી ઇમેજ ડોમેનની અંદર થાય જ છે. Then clearly I is a 1 1 and on 2 and also for xy belongs to G xy belongs to G therefore I of x into y binary operation કાઈ નો આપ્યું શું હોય મલ્ટીપ્લિકેશન હોય. રેડી? મીન્સ કે I of x into y is equal to શું સાબિત થાય I of x is equal to x તો I of x into y is equal to કે x into y. હવે x is equal to તો કે I of x મલ્ટીપ્લિકેશન બાઇનરી ઓપરેશન y is equal to I of y means કે I of x into y is equal to શું મળ્યું તમને I of x into I of y means કે I is in preserve the binary operation. Ready? But I is in preserve the binary operation means કે I is an isomorphism between two group G to G means કે તમે શું કહી શકો therefore G is an isomorphic to G. હવે જો G is an isomorphic to G means કે સાબિત શું થયું કે હવે મારે equivalence relation સાબિત કરવું છે મીન્સ કે તમારે રિફ્લેક્સિવ સાબિત કરવું પડે સિમેટ્રિક સાબિત કરવું પડે અને ટ્રાન્ઝિટિવ સાબિત કરવું. રિફ્લેક્સિવ એટલે શું તો કે આપણે જાણીએ છીએ કે કોઈ પણ રિલેશનને મારે રિફ્લેક્સિવ સાબિત કરવું મીન્સ કે A રિલેટેડ ટુ A મીન્સ કે જે એલિમેન્ટ હોય એને જ રિલેટેડ ટુ એલિમેન્ટ આવે. અહીંયા આપણે શું વાત કરી તો કે આઇસોમોર્ફિઝમ ની અને ગ્રુપ થી ગ્રુપ G થી G લીધું મીન્સ કે G is an isomorphic to G દેખાડી દઉં તો એ તમારે શું થઈ જાય તો કે આઇસોમોર્ફિઝમ ઇઝ એન શું થઈ જાય તમારું તો કે આઇસોમોર્ફિઝમ ઇઝ એન તમારે થશે રિફ્લેક્સિવ સાબિત થાય મીન્સ કે અહીંયા જોવો G is an isomorphic to G મીન્સ કે અહીંયા શું કહી શકો તો કે આઇસોમોર્ફિઝમ ઇઝ એન રિફ્લેક્સિવ. રેડી? પોતે જ પોતા ઉપર આઇસોમોર્ફિઝમ થયું મીન્સ કે G is an isomorphic to G મીન્સ કે આઇસોમોર્ફિઝમ ઇઝ એન રિફ્લેક્સિવ. ક્લિયર? નેક્સ્ટ જોઈએ ફોર સિમેટ્રિક. મારે હવે સિમેટ્રિક સાબિત કરવું છે મીન્સ કે સિમેટ્રિક એટલે શું તો કે આપણે ઇન જનરલ જોઈએ તો કે A રિલેટેડ ટુ B હોય ધેન B રિલેટેડ ટુ A તમારે સાબિત કરવું પડે. તો અહીંયા આપણે શું કહીએ રિલેશન સિમેટ્રિક રિલેશન છે એવું કહી શકીએ. હવે ફોર સિમેટ્રિક તો કે લેટ G is an isomorphic to G dash આપણે લઈ લીધું કે લેટ G is an isomorphic to G dash and 5G to G dash is an isomorphism between G and G dash. રેડી? મીન્સ કે તમને 5 શું આપ્યો તો કે આઇસોમોર્ફિઝમ આપ્યો કયા બે ગ્રુપ વચ્ચે તો કે G અને G dash. બાઇનરી ઓપરેશન શું હશે કાઈ નો એટલે મલ્ટીપ્લિકેશન મીન્સ કે G is an isomorphic to G dash તમને આપેલું છે. હવે તમારે સિમેટ્રિક સાબિત કરવું હોય તમારે શું સાબિત કરવું પડશે કે G dash is an isomorphic to G તમારે સાબિત કરવું પડે. જોઈએ એના માટે તો કે ધેન હવે તમને આવું આપ્યું છે કે 5G to G dash is an isomorphism between two group G and G dash મીન્સ કે 5 તમારે શું થતો હોય 1 1 ને 1 2 તો થતો હોય. ઓલસો પ્રિઝર્વ ધ બાઇનરી ઓપરેશન પણ થાય મીન્સ કે અહીંયા હવે મારે છે ને ઉપયોગ કરો ઓનલી હું અહીંયા શું લખું કે ધેન 5 is an 1 1 and on 2 આ તો થતું હશે ને થશે. હવે 5 is an 1 1 ને on 2 હોય મીન્સ કે તમે અહીંયા એનો ઇન્વર્સ લ્યો ફંક્શન મીન્સ કે 5 ઇન્વર્સ G dash to G. હવે અહીંયા હતું કયું ફંક્શન આપણું પાસે 5G to G dash એ શું છે તો કે આઇસોમોર્ફિઝમ છે મીન્સ કે 5 રહ્યું એ તમારે શું થાય 1 1 ને 1 2 થાય મીન્સ કે હું આ ફંક્શનને ઇન્વર્સ કરું મીન્સ કે 5 ઇન્વર્સ તો શું થશે G dash to G મીન્સ કે ડોમેન અને કો ડોમેન તમારા ચેન્જ થશે. રેડી? જીઓમાં આ ફંક્શન ની અંદર ડોમેન હતું એ 5 ઇન્વર્સ ની અંદર શું થશે કો ડોમેન કો ડોમેન હતું એ તમારે શું થશે ડોમેન. તો જોઈએ 5 રહ્યું ઇઝ 1 1 ને 1 2 છે મીન્સ કે હવે શું લઉં therefore 5 ઇન્વર્સ G dash to G એ એક્ઝિસ્ટ મીન્સ કે તમને એક્ઝિસ્ટ તો થાય ઇન્વર્સ ફંક્શન એન્ડ
ઇટ ઇઝ ઓલ્સો 1 1 ને ઓન ટુ થાય. કેમ તો કે 5G to G ડેશ એ તમારું આઇસોમોર્ફિઝમ છે. મીન્સ કે ડોમેનના બધા જ એલિમેન્ટની ઇમેજ કોડોમેનની અંદર તો હશે. ઓલ્સો કોડોમેનના બધા જ એલિમેન્ટની પ્રી ઇમેજ ડોમેનની અંદર હોય. રેડી? મીન્સ કે G to G ડેશ એ તમારું 1 1 અને ઓન ટુ હતું તો તમે એનું ઇન્વર્સ લ્યો તો G ડેશ ટુ G એ પણ 1 1 ને ઓન ટુ થાય જ. રેડી? મીન્સ કે 5 ઇન્વર્સ G ડેશ ટુ G એક્ઝિસ્ટ એન્ડ ઇટ ઇઝ ઓલ્સો 1 1 એન્ડ ઓન ટુ. રેડી? એ પણ 1 1 ને ઓન ટુ છે. મારે સાબિત શું કરવું એ G ડેશ ટુ G વાળું મીન્સ કે 5 ઇન્વર્સ G ડેશ ટુ G એને શું મારે સાબિત કરવું? આઇસોમોર્ફિઝમ સાબિત કરવું છે. મીન્સ કે G ડેશ ઇઝ આઇસોમોર્ફિક ટુ G મારે સાબિત કરવું છે. જોઈએ એના માટે તો કે લેટ A and B belongs to G ડેશ. A અને B ની અંદર લીધા, G ડેશ ની અંદર લીધા. એન્ડ તમને આવું મેપિંગ તો આપણે આઇસોમોર્ફિઝમ છે એવું સાબિત કરેલું છે કે 5 of G to G ડેશ is on to. કેમ કે આઇસોમોર્ફિઝમ છે મીન્સ કે on to તો હોય ને હોય. There exists XY belongs to G such that હવે મારે on to છે મીન્સ કે 5 is an on to. 5 is an on to મીન્સ કે તમે આવું લખી શકો કે 5 of x is equal to a. કેમ કે x3 હોય G ની અંદરથી છે. એના ઉપર ફંક્શન 5 લગાડ્યું મેપિંગ 5. આન્સર શું આવે? a s ની અંદરથી G ડેશ ની અંદર. રેડી? મીન્સ કે ડોમેન હતો, ડોમેનનો એલિમેન્ટ હતો, એના ઉપર ફંક્શન 5 લગાડ્યું મીન્સ આન્સર શેમાં આવે? કોડોમેન ની અંદર આવે છે. મીન્સ કે આ તમારું ઓન ટુ દેખાડે. રેડી? મીન્સ કે 5 of x is equal to a અને y 5 of y is equal to b. આના ઉપરથી મારે ઇન્વર્સ વાળું ફંક્શન લેવું હોય મીન્સ કે x is equal to થશે 5 ઇન્વર્સ a and y is equal to 5 ઇન્વર્સ b. કેમ કે a અને b કેના જેવો? G ડેશ ના એલિમેન્ટ મીન્સ કે 5 ઇન્વર્સ G ડેશ ટુ G. ત્યારે G ડેશ શું છે? ડોમેન. મીન્સ કે a અને b બે ડોમેન ના એલિમેન્ટ ઉપર એના ઉપર મેપિંગ મીન્સ કે ફંક્શન 5 ઇન્વર્સ લગાડ્યું. આન્સર શું આવે? x આવે. 5 ઇન્વર્સ a is equal to a અને 5 ઇન્વર્સ b is equal to y. ત્યારે x અને y કેના એલિમેન્ટ છે? G ના. મીન્સ કે કોડોમેન ના. મીન્સ કે તમારે સાબિત થઈ ગયું કે 5 ઇન્વર્સ પણ શું છે? ઓન ટુ થાય છે. મીન્સ કે આપણે ઉપર લખેલું જ છે પણ અહીંયા આપણે દર્શાવ્યું કે 5 ઇન્વર્સ a is equal to x અને 5 ઇન્વર્સ b is equal to y. કેમ કે આનો આપણે આગળ ઉપયોગ કરવો છે. નેક્સ્ટ જોઈએ તો કે 5G to G ડેશ એ તમારું આઇસોમોર્ફિઝમ આવ્યું. મીન્સ કે 5 is an પ્રિઝર્વ ધ બાઇનરી ઓપરેશન પણ થતું હોય. મીન્સ કે 5 of x into y is equal to શું થતું હોય? 5 of x into 5 of y. અહીંયા 5 of x is equal to શું છે? a. 5 of y is equal to શું છે? b. મીન્સ કે a into b. નેક્સ્ટ તો કે 5 of x into y is equal to a into b. મીન્સ કે x into y બરાબર તમે શું લગાવ્યું? તો કે 5 ઇન્વર્સ a into b. Therefore 5 inverse a into b is equal to x into y. હવે x is equal to શું છે? તો કે x is equal to 5 inverse a and y is equal to 5 inverse b. મીન્સ કે અહીંયા 5 ઇન્વર્સ a into b is equal to x into y છે તો x ની જગ્યાએ શું આવશે? 5 ઇન્વર્સ a. બાઇનરી ઓપરેશન as it is. y બરાબર શું આવશે? 5 ઇન્વર્સ b. મીન્સ કે 5 ઇન્વર્સ a into b is equal to 5 ઇન્વર્સ a into 5 ઇન્વર્સ b. મીન્સ કે therefore 5 inverse is the preserve the binary operation. જો બાઇનરી ઓપરેશન પ્રિઝર્વ થાય મીન્સ કે 5 inverse is an isomorphism between two group q g dash to g. મીન્સ કે therefore g dash is an isomorphic to g. આપણે લીધું તો શું? તો કે g is an isomorphic to g dash. અહીંયા આવ્યું શું? તો કે g dash is an isomorphic to g. મીન્સ કે therefore isomorphism is an symmetric. નેક્સ્ટ ટુ ટ્રાન્ઝિટિવ. ટ્રાન્ઝિટિવ દર્શાવવા માટે શું? તો કે a રિલેટેડ ટુ b હોય, b રિલેટેડ ટુ c હોય. then સાબિત શું કરવું પડે? a રિલેટેડ ટુ c સાબિત કરવું પડે. let g is an isomorphic to g dash and g dash is an isomorphic to g double dash and 5g to g dash and psi g dash to g double dash is an isomorphism. Isomorphism છે મીન્સ કે તમે કહી શકો then phi and psi is a 1 1 and on to. મીન્સ કે 1 1 ને on to તો હોય ને હોય. નેક્સ્ટ નવું મેપિંગ ડિફાઇન કરું. therefore psi of phi જેમ g to g double dash is also 1 1 ને on to. કેમ કે જો અહીંયા તમને શું આપ્યું છે કે g to g dash અને અહીંયા શું છે? g dash to g double dash. મીન્સ કે phi 1 1 ને on to છે, psi પણ 1 1 ને on to હોય. મીન્સ કે psi of phi g to g double dash એ પણ શું થાય? 1 1 ને on to તો થાય ને થાય. મીન્સ કે psi of phi g to g double dash is also 1 1 ને on to. નેક્સ્ટ જોઈએ મારે હવે શું દર્શાવવું? g is an isomorphic to g double dash સાબિત કરવું છે. 1 1 ને on to છે મીન્સ કે preserve the binary operation આપણે સાબિત કરીએ. તો કે let a and b belongs to g. a અને b શેમાં? g ની અંદર આપેલા છે. નેક્સ્ટ ટુ psi of phi into a into b. મીન્સ કે psi of phi of a into b બાઇનરી ઓપરેશન કેવું છે? મલ્ટીપ્લિકેશન is equal to psi as it is. અહીંયા શું છે? કમ્પોઝિશન. મીન્સ કે psi of phi મીન્સ કે psi composition phi a into b. મીન્સ કે અહીંયા શું લખી શકો આના બરાબર? તો psi as it is phi of a into b. હવે phi રહ્યું એ g to g double g to g dash is equal phi તમારું શું છે? તો કે phi is an isomorphism છે. રેડી? મીન્સ કે બાઇનરી ઓપરેશન પ્રિઝર્વ કરતું જોઈએ. મીન્સ કે આને બરાબર તો કે psi as it is phi of a into b બરાબર તમે શું લખી શકો? phi of a into phi of b. નેક્સ્ટ ઓલ્સો psi પણ તમારું g
g dash to g double dash ઉપર શું હોય તો કે આઇસોમોર્ફિઝમ છે મીન્સ કે ઓલસો પ્રિઝર્વ ધ બાઇનરી ઓપરેશન હોય મીન્સ કે આને બરાબર તમે શું લખી શકો psi of phi of a into psi of phi of b રેડી નેક્સ્ટ આને બરાબર તમે શું લખી શકો તો કે psi composition phi of a into psi composition of phi of b જો જે psi composition of phi of a into b તો easy બરાબર શું આવી ગયું psi composition of phi of a into psi composition phi of b મીન્સ કે બાઇનરી ઓપરેશન જો પ્રિઝર્વ થઈ ગયું મલ્ટીપ્લિકેશન રેડી therefore psi composition of phi is preserve the binary operation. Therefore, psi composition of phi is an isomorphism between two groups. क्या G थी G double dash ऊपर. Ready? Therefore, G isomorphic to G double dash. Therefore, isomorphism is an transitive. હવે આ બધું થયું. Isomorphism is a reflexive. Isomorphism is a symmetric. Isomorphism is a transitive. Therefore, isomorphism between two groups is an equivalence relation. Ready? Means કે isomorphism રહ્યું એ equivalence relation થાય છે. Next to definition, automorphism. Let G be a group, then an isomorphism 5G to G is called the automorphism. Automorphism કેને કહેવાય તો કે આઇસોમોર્ફિઝમ તો હોય જ પણ ક્યાંથી ક્યાં તો કે કોઈ તમને ડોમેન અને કોડોમેન બે સેમ આપેલા હોય ત્યારે રેડી મીન્સ કે 5G to G is an isomorphism પણ જો આવી રીતે તમને આપ્યું હોય કે ડોમેન અને કોડોમેન બે સેમ મીન્સ કે ઇઝ કોલ્ડ ધ ઓટોમોર્ફિઝમ લેટ G be a group then an isomorphism 5G to G is called the automorphism and it is denoted by A of G and it is denoted by A of G means કે isomorphism તો થતું જ હશે પણ જ્યારે તમારો ડોમેન અને કોડોમેનના બે સેટ કેવા હોય સેમ હોય ત્યારે જે આઇસોમોર્ફિઝમ થાય એને કેવું કહેવાય ઓટોમોર્ફિઝમ કહેવાય and it is denoted by A of G, small a, right? A of G. Next example. Let G be a group and G belongs to G be a fixed element of G. Let G be a group and G belongs to G be a fixed element of G. Then the mapping IG G to G by IGX by IG of X is equal to GX G inverse where every X belongs to G is an isomorphism. Means કે આ તમારું જે મેપિંગ આપ્યું I G to G means કે IG ને મારે શું દર્શાવવું છે તો કે આઇસોમોર્ફિઝમ દર્શાવવું છે means કે G is an isomorphic to G આવું આપણે સાબિત કરવાનું રહે અને ફંક્શન કેવું આપ્યું છે તો કે IG of X is equal to GX G inverse ત્યાં G શું છે તો કે કોઈ એક ફિક્સ્ડ એલિમેન્ટ છે રેડી means કે IGX is equal to GX G inverse આવું તમને એક ફંક્શન મેપિંગ ડિફાઇન કરીને means કે એક ફંક્શન તમને આવું આપેલું છે મેપિંગ કેવું છે IG G to G ready is an isomorphism અને isomorphism તમારે સાબિત કરવાનું છે જોઈએ સોલ્યુશન ઓકે ડિફાઇન તમને મેપિંગ તો આપેલું છે કે IG G to G by IGX is equal to GX G inverse where every X belongs to G means કે આ બધા કેના G ના જ એલિમેન્ટ છે જોઈએ નેક્સ્ટ ટુ તો કે સાબિત શું કરશું ફર્સ્ટ તો કે IG ને મારે 1 1 સાબિત કરવું પડે તો કે for 1 1 તો કે let XY belongs to G then હવે આપણે શું કરી લઈએ તો કે બંનેની ઇમેજ સેમ છે એવું આપણે સાબિત સપોઝ કરી લઈએ મીન્સ કે IGX is equal to IGY હવે IGX is equal to શું આવે GX G inverse IGY is equal to શું આવે GY G inverse નેક્સ્ટ ટુ કેન્સલેશન લો નો ઉપયોગ કરી મીન્સ કે લેફ્ટ કેન્સલેશન લો થી શું થશે GG કેન્સલ રાઈટ કેન્સલેશન લો થી G inverse કેન્સલ મીન્સ કે વચ્ચે શું થાય for X is equal to Y મીન્સ કે બંનેની આપણે ઇમેજ સેમ લીધી હતી પણ શું હોય બંને એલિમેન્ટ શું છે સેમ મીન્સ કે IG is an 1 1 રેડી મીન્સ કે બધા જ ડોમેનના એલિમેન્ટની ઇમેજ કોડોમેનની અંદર આવેલી છે વન એન્ડ ઓન્લી વન રેડી નેક્સ્ટ જોઈએ ઓન ટુ સાબિત કરી તો કે ફોર ઓન ટુ તો કે લેટ Y belongs to G કોડોમેનની અંદર એક એલિમેન્ટ લઈ લીધો Y belongs to G નેક્સ્ટ આપણે આપેલું કેવું એ ફંક્શન તો કે IGX is equal to GX G inverse IGX is equal to શું લઈ લેવાનું આપણે Y means કે Y is equal to GX G inverse આના ઉપર તમે X ની વેલ્યુ ફાઇન્ડ કરી શકો તો કે યસ means કે X ની વેલ્યુ ફાઇન્ડ કરી શું થશે તો કે therefore X is equal to G inverse YG એમ કે બંને સાઈડ રાઈટ સાઈડ તમે G inverse વડે મલ્ટીપ્લાય કરો અને લેફ્ટ સાઈડ G વડે મલ્ટીપ્લાય કરો means કે અહીંયા X વધશે અને બરાબર અને અહીંયા શું આવશે G inverse YG means કે X is equal to G inverse YG આપણે ફંક્શન કેવું આપેલું છે તો કે IGX is equal to GX G inverse ત્યાં X ની વેલ્યુ શું આપણને આપેલી છે તો કે GY G inverse YG means કે therefore is equal to G as it is X ની જગ્યાએ શું આવશે G inverse YG into G inverse next
તો કે આની સાદું પ્રોપર આન્સર શું આવશે? ઓનલી y વધે, મીન્સ કે igx ઇઝ ઇક્વલ ટુ y. જો થઈ ગયું, x કેનો હતો? g નો, ડોમેન નો એલિમેન્ટ. જો એના ઉપર ફંક્શન લગાડ્યું, આન્સર શેમાં આવે? કોડોમેન ની અંદર આવે, મીન્સ કે ig ઇઝ એન ઓનટુ. નેક્સ્ટ સાબિત શું કરવું છે? તો કે ig પ્રિઝર્વ ધ બાઇનરી ઓપરેશન સાબિત કરવું છે. તો કે લેટ xy બિલોંગ્સ ટુ g. નેક્સ્ટ તો કે igx ઇન્ટુ y. હવે igx ઇઝ ઇક્વલ ટુ gx g ઇનવર્સ. તો કે igx ઇન્ટુ y ઇઝ ઇક્વલ ટુ, તો કે g x ઇન્ટુ y g ઇનવર્સ. નેક્સ્ટ ટુ ઇઝ ઇક્વલ ટુ g એઝ ઇટ ઇઝ x ઇન્ટુ y. અને આ રીતે લખો કે ફેર પડે. તો કે x g ઇનવર્સ g ઇન્ટુ y, કેમ કે g ઇનવર્સ g ઇઝ ઇક્વલ ટુ આઇડેન્ટિટી, મીન્સ કે વચ્ચે તો x y જોતે, ઇન્ટુ g ઇનવર્સ એઝ ઇટ ઇઝ. નેક્સ્ટ આનું સાદું રૂપ પણ આ રીતે તમે લખી શકો. તો કે gx g ઇનવર્સ ઇન્ટુ gy g ઇનવર્સ. બાઇનરી ઓપરેશન કેવું? મલ્ટીપ્લિકેશન. gx g ઇનવર્સ બરાબર તો શું થઈ જાય? igx થઈ જાય. બાઇનરી ઓપરેશન મલ્ટીપ્લિકેશન. gy g ઇનવર્સ બરાબર શું થઈ જાય? igy થઈ જાય, મીન્સ કે igx ઇન્ટુ y ઇઝ ઇક્વલ શું આવી ગયું? igx ઇન્ટુ igy, મીન્સ કે ig પ્રિઝર્વ ધ બાઇનરી ઓપરેશન. therefore ig is an isomorphism between two group. ક્યાં? g થી g માં. રેડી? મીન્સ કે ig is an isomorphism. હવે g થી g ઉપર isomorphism થયું, મીન્સ કે ig g to g is an ઓટોમોર્ફિઝમ. રેડી? એ ઓટોમોર્ફિઝમ થાય. રેડી? કેમ કે ગ્રુપ થી ગ્રુપ ની, મીન્સ કે ડોમેન અને કોડોમેન ને બે સેટ કેવા? સેમ જ છે, મીન્સ કે આવું આઇસોમોર્ફિઝમ થતો એને કેવું કહેવાય? ઓટોમોર્ફિઝમ કહેવાય. રેડી? નેક્સ્ટ ડેફિનેશન, ઇનર ઓટોમોર્ફિઝમ. તો કે લેટ g be a group and g belongs to g be a fixed element. Let g be a group and g belongs to g be a fixed element. Then the mapping ig g to g by function igx is equal to gx g inverse, where every x belongs to g is an isomorphism of groups. g થી g ઉપર આઇસોમોર્ફિઝમ થાય, આવું મેપિંગ અને આવું ફંક્શન આપ્યું. આગળ આપણે સાબિત જ કર્યું, આખો એક્ઝામ્પલ આઇસોમોર્ફિઝમ થાય છે. રેડી? જે આઇસોમોર્ફિઝમ થાય એ આઇસોમોર્ફિઝમ ને શું કહેવાય? તો કે which is called an inner automorphism, which is called an inner automorphism of g. રેડી? અને ઇનર ઓટોમોર્ફિઝમ કીધું કેમ? અહીં જો તમને શું કીધું? લેટ g be a group and g belongs to g be a fixed element, મીન્સ કે g ના આવા બધા જ એલિમેન્ટ માટે આવું મેપિંગ ડિફાઇન થાય ને આવું ફંક્શન ડિફાઇન થતું હોય, એની જો આઇસોમોર્ફિઝમ સાબિત થતું હોય તો એવા બધા આઇસોમોર્ફિઝમ ને કેવા કહીશું? ઇનર ઓટોમોર્ફિઝમ કહીશું. આ ઓટોમોર્ફિઝમ તો થશે જ. રેડી? અને જે આ તમને ફિક્સ એલિમેન્ટ માટે સાબિત કરી આવી રીતે. રેડી? તો આના આવા જે આઇસોમોર્ફિઝમ મળે એને કેવું કહેવાય? ઇનર ઓટોમોર્ફિઝમ ઓફ g કહેવાય. રેડી?